राधनपुर तालुका में आवेल मेहमदावाद खाते तळाव ओवरफ्लो थवाथी मार्ग पर घूटण समा पाणी भराई जवानी समस्या सर्जाई छे। अहींया मुख्य मार्ग पर पाणी भराता 50 થી વધુ परिवार ने आ समस्यानो सामनो करवानो वारो आव्यो छे। तो मार्ग पर पाणी भरावाना कारणे बाळको शाळाए जई शकता नथी, साथे ज ढीचण समा पाणी भराया होवाथी पाणीमांथी पसार थता छेरી જીવજંતુ કરડવાનો પણ ગ્રામજનોને ભય સતાવી રહ્યો છે। આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાંય કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈને ગ્રામજનોમાં તંત્ર સામે નારાજગી પ્રસરી છે। અહીંયા તળાવ ઓવરફ્લો થયા છે તેમ છતાંય તળાવમાં કેનાલ અને ગટરનું પાણી છોડતા આ સમસ્યા વધી રહી છે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે। જોકે તંત્રના પેટનું પાણી હલતું નથી અને ગ્રામજનોને મુસીબતનો સામનો કરવાની ફરજ પડી રહી છે, જેને લઈને ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી છે। તલાઈમાં કેનલ નું પાણી ના મેલે 5 વર્ષથી મેલે હે, માય જનાવર થાય છે ને અમે અહીં રહો છો, અમને બહુ બીક લાગે હે, અમારો માલ ને છોકરા ને બધા, અને પછી આવે પાણી આવ્યું એટલે અમે રોચ 70 ઘર છે તો એ તારે ગુડાહામાં પાણીમાં કેડિયામાં પાણી મેડે છે, ડિલિવરી વાળા ના જઈએ કે કોઈ ઘસા બુઠા ના જઈએ કે એને માલ ને છોકરાનું શું કરવાનું, છોકરા ભણવા ના જઈએ કે તલાઈમાં પાણી અવરનવર કિનારનું આવે છે, ગટરનું પાણી પણ આવે છે, અને 50 ઘર ઠાકોરાના છે, હરિજનાના છે, બદાણિયાના છે, અને શંકર ભગવાનનું મંદિર છે, જવા માટે બહુ મુશ્કેલી પડે છે, અને 50 ઘરવાળાને કોઈ બીમારી થાય તો અહીંયા સાધન કોઈ જાય એમ નથી, તો આટલી મહેરબાની કરી અને તલા કિનારનું પાણી બંધ કરવા માટે અમારી વિનંતી છે ગામને। છેલ્લા 5 વર્ષથી આ જે તળાવમાં પાણી નાખવામાં આવે છે કેનાલનું, જે તે ઓવરફ્લો થયેલું હોય છે, અને તે છતાં દર વર્ષે છેલ્લા 5 વર્ષથી તળાવમાં પાણી નાખવાના કારણે અમારે અહીંયા 60-70 ઘરો આવેલા છે, અને એનો જે મેઇન રસ્તો આવ્યો છે તળાવમાં વગર જોતું પાણી નાખવાથી અને ગટરનું ગામનું પાણી આવવાથી તળાઈ ઓવરફ્લો થઈ જાય છે, એટલા માટે આ અમારો જે મેઇન રસ્તો છે જે 70-80 ઘર છે એના રસ્તા ઉપર પાણી ભરાય છે, એના કારણે નિશાળે જતા બાળકોને આવર જવરમાં બહુ તકલીફ પડે છે, કોઈ અન્ય બીમારીમાં આવવા જવા માટે સાધન લઈ જવા માટે પણ ખૂબ જ તકલીફ પડે છે અમારે, કોઈ ડિલિવરી પ્રસંગ બેનને આવી જાય તો અહીંથી દવાખાને જવા માટે કોઈ સાધન અવર જવર માટે કોઈ સુવિધા નથી, અને એના કારણે અમારે ચાલતું જવું પડે છે, અને એટલા માટે જ આપશ્રીને વિનંતી છે, આપ સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ રસ્તાનું અને પાણીનો નિકાલ કરવા માટે કંઈક અમારી અરજ સાંભળો એવી વિનંતી છે। જય માતા। આણંદ નગરપાલિકાની બીજા 2.5 વર્ષની પહેલી સામાન્ય સભા